હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે પ્રોટીનથી ભરપૂર એકદમ શક્તિદાયક અને ખાવામાં ક્રિસ્પી તથા સોફ્ટ લાગે તેવા નાસ્તાની રેસીપી લઈને આવી છું, જે ખૂબ હેલ્ધી સાથે ટેસ્ટી તો છે જ, પણ આ ખાવાથી આખો દિવસ આપણને થાક પણ ન લાગે, શક્તિ રહે અને સ્ફૂર્તિ પણ રહે. આ નાસ્તો મારા મમ્મી અમને બનાવીને આપતા. હું પણ મારા બાળકો જ્યારે નાના હતા ત્યારે સ્કૂલના લંચ બોક્સમાં બનાવી આપતી, અને આજે પણ મારા ઘરમાં હજી વીકમાં 2 વાર તો આ સવારના નાસ્તામાં બને જ. અહીં 1 વાટકી મગ લીધા છે. આપણે બધા જાણીએ છીએ કે પ્રોટીનથી ભરપૂર મગ ખૂબ જ શક્તિવાળા અને માંદા માણસને પણ સાજા કરી દે છે. આ મગને મેં 24 કલાક પાણીમાં પલાળ્યા પછી 48 કલાક માટે ફણગાવવા માટે રાખ્યા હતા. મગને ફણગાવવાથી તે એકદમ સરસ ઉગી ગયા છે, જેથી તેમાં પ્રોટીનનું પ્રમાણ અનેક ગણું વધી જાય છે. વળી ફણગાવેલા મગ ખાવાના ફાયદા તો આપણે બધા જાણીએ જ છીએ. નાસ્તા માટે પહેલાં મગ વઘાડશું, જેના માટે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખશું. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં 5 ચમચી હિંગ ઉમેરશું. વઘારમાં હિંગની સુગંધ આવવા લાગે ને એટલે 2 થી 3 કળી લસણ ઉમેરવાનું છે. કઠોળ છે તે પચવામાં થોડું ભારે કહેવાય છે, માટે મગ જ નહીં પણ ચણા, વટાણા, મઠ જેવા કોઈ પણ કઠોળના વઘારમાં જો લસણ ઉમેરીએ ને તો તે કઠોળ છે તે પચવામાં હળવું બને છે. લસણ સહેજ લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય એટલે તુરંત જ તેમાં ફણગાવેલા મગ ઉમેરી દેવાના છે. મગ ઉમેર્યા પછી તેમાં 5 ચમચી હળદર ઉમેરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું અને અડધી ચમચીથી સહેજ ઓછું મીઠું ઉમેરી દઈશું. હવે બધું હલાવી અને મસાલા મગમાં મિક્સ કરતા જઈ 1 થી 2 મિનિટ માટે સાતળશું. તમે કહેશો કે કુકરમાં મગ વઘારીએ ને તો વધારે ચડી જાય અને છૂટા પણ ના રહે, પણ એવું બિલકુલ નથી. આ રીત ધ્યાનથી જોજો. કુકરમાં ફણગાવેલા મગ જ નહીં પણ ફક્ત પલાળેલા મગ જે આપણે રેગ્યુલર બનાવતા હોઈએ કે ઘરમાં સારા પ્રસંગે પણ છૂટા મગ બનાવવાના હોય ને, તો આ રીતે કુકરમાં એકદમ દાણે દાણો છૂટો મગ બનાવી શકાય છે અને સમયની પણ બચત થાય છે. હવે મગ સરસ સતળાઈ ગયા છે તો જે વાટકી મગ લીધા હતા ને તે જ અડધી વાટકી પાણી ઉમેરવાનું છે. એટલે કે જેટલા મગ લીધા હોય ને તેનું અડધું પાણી ઉમેરીએ તો કુકરમાં પણ મગ એકદમ સરસ ચડી જાય છે અને દાણે દાણો છૂટો થાય છે. હવે કુકરમાં ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં ફક્ત 2 જ સીટી કરવાની છે. સવારના નાસ્તામાં સોફ્ટ મગ એકલા ના ભાવે ને તો તેની સાથે કંઈક ક્રિસ્પી બનાવીએ તો ઘરમાં નાના મોટા સૌ હોશે હોશે નાસ્તો ખાઈ પણ લે. માટે ગેસની લો ફ્લેમ રાખી તેના પર એક મોટી કઢાઈ રાખશું. હવે તેમાં ચોખાના મમરા ઉમેરશું અને હળવે હાથે મિક્સ કરતા જઈ અને શેકવાના છે. ચોમાસામાં દરેક ગૃહિણીની એક ફરિયાદ હોય છે કે બજારમાંથી મમરા લાવીએ ને તો મોટું પેકેટ જ મળે, વળી આટલા બધા મમરા એકસાથે વઘારવાના પણ ન હોય, એટલે વઘાર્યા સિવાયના મમરાના પેકેટને એરટાઈટ પેક કરી રાખીએ ને તો પણ ચોમાસાની સિઝનના લીધે મમરા હવાઈ જાય છે અને પોચા પડી જાય. વળી જ્યારે વઘારીએ ને ત્યારે ફૂલેલા મમરા છે એકદમ નાના થાય અને વેસ્ટ થઈ જાય છે. પણ ચોમાસામાં મમરા વઘારતા પહેલાં આ રીતે ધીમા ગેસ પર કોરા મમરાને શેકી લઈએ ને અને ત્યાર પછી વઘારવાના તો મમરા સોફ્ટ થઈને સાઇઝમાં નાના પણ નથી રહેતા અને ચોમાસામાં પણ વઘાર્યા પછી લાંબા સમય સુધી ક્રિસ્પી રહે છે. હવે 3 થી 4 મિનિટ આ રીતે મમરાને હલાવી અને શેક્યા પછી હવાઈ ગયેલા મમરા એકદમ ક્રિસ્પી બની ગયા છે. હાથમાં પ્રેસ કરતાં તે ભૂકો પણ થઈ જાય છે અને એકદમ ફૂલેલા જ રહ્યા છે. તો હવે આ મમરાને એક પોળા વાસણમાં કાઢી લઈશું. હવે એ જ કઢાઈને પાછી ગેસ પર રાખશું અને તેમાં 5 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય છે. મેં અહીં મીઠા લીમડાના પાનને નાના ટુકડામાં કાપી લીધા છે, સાથે 2 મરચાંના ટુકડા પણ કરી રાખ્યા છે અને 3 ચમચી સિંગદાણા લીધા છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં સમારેલા લીમડાના પાન ઉમેરશું. લીમડાના આવા ટુકડા વઘારમાં ઉમેરવાથી મમરાનો સ્વાદ બજારમાં મળતા રેડીમેડ ચેવડા જેવો આવે છે. હવે તુરંત જ તેમાં 5 ચમચી હિંગ ઉમેરશું, સાથે લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું. જો મમરા તીખા ના કરવા હોય તો લીલું મરચું નહીં ઉમેરવાનું. હવે બધાને વઘારમાં હલાવી અને મિક્સ કરશું, સાથે તેમાં સિંગદાણા પણ ઉમેરી દેવાના છે. અહીં તેલમાં સિંગદાણા તળાઈ જાય ત્યાં સુધી સાતળવાના છે, માટે 2 મિનિટ આ રીતે ગેસની લો ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ અને સાતળશું, જેથી સિંગદાણા અંદર સુધી તળાય અને ક્રિસ્પી થઈ જાય. જુઓ, હવે સિંગદાણા તળાઈ જાય એટલે સિંગદાણાની ઉપરનું લેયર છે તે દાણાથી અલગ થવા લાગે છે, એટલે તુરંત તેમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરશું અને અડધી ચમચી મીઠું ઉમેરશું. હવે મસાલાને તુરંત વઘારમાં મિક્સ કરી દેવાના છે.
ત્યાર પછી શેકેલા મમરાને ધીમે ધીમે વઘારમાં ઉમેરી દઈશું. આ સમયે પણ ગેસની ફ્લેમ છે તે ધીમી જ રાખવાની છે. બધા જ મમરા કઢાઈમાં ઉમેરાઈ ગયા છે તો આ રીતે સતત મિક્સ કરતા જઈ મમરાને સાતળશું, જેથી બધો મસાલો છે તે મમરામાં એકદમ સરસ ભળી જાય. 2 થી 3 મિનિટ સુધી શેકતા મમરા એકદમ ક્રિસ્પી સતળાઈ ગયા છે. મમરા સતળાઈ ગયા પછી તેમાં ગળાશ માટે 1.5 ચમચી ખાંડનો પાવડર ઉમેરશું અને આ રીતે હલાવી મિક્સ કરશું, જેથી બધા મમરામાં એકદમ સરસ ગળાશ ભળી જાય છે. આ ગળ્યા મમરા સ્વાદમાં એકદમ ચેવડો ખાતા હોય ને તેવા લાગે. એકદમ ક્રિસ્પી મમરા બની અને તૈયાર છે. બીજી સાઈડ મગનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. જુઓ, પાણી એકદમ માપનું જ થયું અને ફણગાવેલા મગ દાણે દાણો છૂટા થઈ અને ચડી ગયા છે. હવે આ મગમાં ગળાશ માટે 1 ચમચી ખાંડ ઉમેરશું, સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે, જેથી ખટાશ ગળાશ સાથે છૂટા મગ એકદમ મસ્ત લાગે. તમને થશે કે મગ ને મમરા એ વળી કેવો નાસ્તો, પણ સોફ્ટ મગ સાથે ક્રિસ્પી મમરા મિક્સ કરીને ખાઓ ને એટલે એટલી મજા આવશે ને કે નાના બાળકોથી લઈ મોટી કોઈ પણ ઉંમરના વ્યક્તિને આ ભાવશે જ. સાથે પ્રોટીનથી ભરપૂર હોવાથી આ નાસ્તો આખો દિવસની શક્તિ પણ આપશે. તો ફ્રેન્ડ, સવારના નાસ્તાની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂર કહેજો. ફરી મળશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.